ઉનાળો આવે ને એટલે એવું થાય કે રોજબરોજ પચવામાં હલકી રહે, પેટમાં ભાર ન રહે, વળી વજન પણ ઓછું થાય અને ટેસ્ટફુલ. એવું શું ખાવું? તો આજે આપણે એક અલગ જ સ્વાદિષ્ટ મિની થાળી બનાવવાના છીએ, જેમાં તમે બધા વ્યુઅર્સની ડિમાન્ડ પર વજન ઉતારનાર જવના રોટની રોટલી, કાચી કેરીનું બટાક્યું અને એક અલગ જ રીતથી ઓછા તેલમાં બનતા સ્વાદિષ્ટ મગ બનાવશું. તો બપોરે બનાવી શકાય તેવી સ્વાદિષ્ટ આ થાળી બનાવવાની શરૂઆત આપણે મગથી કરીએ. 1 કપ મગને કુકરના ખાનામાં ઉમેરશું. સાથે તેમાં 1 ટીસ્પૂન સૂકી મેથી દાણા પણ ઉમેરવાના છે. હવે પહેલાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી મગ અને મેથીને ઘસીને સાફ કરવાના છે. મગ છે તે વજન ઉતારનાર સાથે નિર્દોષ આહાર તો કહેવાય જ છે. અને જો તમે રસાવાળા મગનું શાક અને છૂટા મગ ખાઈને થાક્યા હો ને તો આજે મગ એક અલગ જ રીતે બનાવવાના છીએ. સાથે થોડી એવી સૂકી મેથી ઉમેરવાથી મેથીના ગુણો પણ મળે. 2 વખત આ જ રીતે પાણીમાં મગ સાફ કર્યા પછી હવે 1 કપ મગ સામે 1 કપમાંથી થોડું બાકી રહે ને એટલું પાણી ઉમેરી દેવાનું છે, જેથી મગ કુકરમાં પણ બફાય ને તો એકદમ છૂટા રહેશે. હવે સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી મગમાં મિક્સ કરી લઈએ. ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં તળિયે પાણી ઉમેરી સ્ટેન્ડ ઉપર મગનું ખાનું ગોઠવી દેવાનું છે. પછી તુરંત જ કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી દેવાની. હવે કુકરમાં 4 સીટી કરી લઈએ, જેથી મગ બફાઈ પણ જાય અને આખા પણ રહે. એ દરમિયાન મેં અહીં એક તોતાપુરી કાચી કેરી લીધી છે. તો અહીં આપણે કેરીની છાલ કાઢી લેવાની છે. અહીં તોતાપુરીના બદલે તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો. કેરીની આ રીતે છાલ કાઢ્યા પછી હવે લાંબા ટુકડા કરી લઈશું અને ત્યારબાદ ગોટલી અલગ કરી અને પસંદગી પ્રમાણે નાનાથી મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. કેરીના ટુકડા થઈ જાય ને એટલે બટાક્યું બનાવવા માટે ગેસની લો ફ્લેમ રાખી તેમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું, 2 લવિંગ અને 2 તજના ટુકડા ઉમેરી વઘારમાં બધું ફૂટવા લાગે ને એટલે તેમાં સમારેલા કેરીના ટુકડા ઉમેરી દેવાના છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. હવે બધું ચલાવી અને માત્ર અડધી મિનિટ માટે મિક્સ કરવાનું છે, જેથી મસાલા સતરાઈને અને કાચી કેરીમાં ભળી જાય. વઘારમાં મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે ને એટલે હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરશું અને પછી સહેજ જેવું મિક્સ કરી પેનનું ઢાંકણ ઢાંકી દઈ અને માત્ર 2 જ મિનિટ માટે આ કેરી ચડવા રાખી દઈએ. ત્યાર પછી પેનનું ઢાંકણ ખોલી અને જુઓ, અહીં કેરીના ટુકડા છે તે ચેક કરતા આખા પણ રહ્યા છે અને અંદર સુધી બફાઈ પણ ગયા છે. તો આ સમયે અડધો કપ દેશી ગોળ લઈ આ કેરીમાં ઉમેરી દઈએ. અહીં જો તમારે બટાક્યું ગોળમાં ના બનાવવું હોય અને ખાંડમાં બનાવવું હોય ને તો પસંદગી પ્રમાણે ખાંડ ઉમેરી શકાય છે અને તે આટલા જ પ્રમાણમાં ઉમેરી દેવાની. હવે ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી સતત મિક્સ કરતા જઈ અને બધું સાતળવાનું છે. પણ યાદ એ રાખવાનું કે ગેસની ફ્લેમ છે ને તે ધીમી જ રાખવાની, જેથી ગોળ છે ને તે ઓગળવા લાગે. જો ગેસની ફ્લેમ હાઈ કે મીડિયમ હશે ને તો ગોળ તો જલ્દી ઓગળી જશે, પણ સાથે સાથે તે બળી જશે, જેથી બટાક્યું કલરમાં કાળું પડશે અને બટાકિયામાં બળવાની વાસ આવશે. અહીં મિક્સ કરતા ગોળ ઓગળી અને લિક્વિડ તો થઈ ગયો છે, પણ જ્યાં સુધી આ બટાકિયામાંથી તેલ છૂટું પડી અને અલગ ના થાય ને ત્યાં સુધી ચલાવવાનું છે, જેથી ગોળ એકદમ સરસ ઘટ થઈ જશે અને બટાક્યું મહિનાઓ સુધી સાચવી શકાશે. ટોટલ લગભગ 4 મિનિટ મિક્સ કર્યા પછી બટાકિયામાંથી તેલ છૂટું પડી અને ઉપર આવી ગયું છે અને રસો પણ જુઓ ચમચાથી જલ્દી નીચે ના પડે ને તેવો ઘટ થઈ ગયો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પેનમાંથી બધું જ બટાક્યું છે ને તે એક ડીશમાં કાઢી લઈએ. હવે બીજી સાઈડ કુકરમાં મગ પણ બફાઈ ગયા છે, તો કુકરનું ઢાંકણ ખોલી લઈએ. જુઓ, મગનો આખો દાણો પણ રહ્યો હોવા છતાં તે અંદર સુધી બફાઈ પણ ગયા છે, એટલે કે પાણી છે ને તે પરફેક્ટ માપનું થયું. તો હવે મગના ખાનાને બહાર કાઢી લીધા પછી એક અલગ જ સ્વાદના રોટલી સાથે ખાઈ શકાય ને તેવા મગ બનાવવા માટે એક પેનમાં 2 ટીસ્પૂન તેલ ઉમેરશું. ગેસની ફ્લેમ લો રાખીને તેલમાં અડધી ટીસ્પૂન જીરું અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. બસ જીરું અને લીમડો તેલમાં સતરાવાની સુગંધ આવે ને એટલે તેમાં 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો અને તે જ રીતે 2 ટીસ્પૂન શેકેલા તલનો ભૂકો પણ ઉમેરવાનો છે. બંનેને સહેજ જેવા તેલમાં સાતળશું અને ત્યાર પછી તુરંત જ 2 તીખા લીલા મરચાના અને અડધો ઇંચ આદુના લાંબા ટુકડા ઉમેરી અને સાતળવાના છે.
શેકેલા સિંગદાણા અને તલનો ભૂકો ઉમેરવાથી સોફ્ટ મગમાં એક ક્રન્ચીનેસ સાથે સરસ મજાનો સ્વાદ પણ આવે છે. હવે મસાલામાં અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને પોણી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી વઘારમાં મિક્સ કરીએ. બસ હવે વઘારને વધારે ના સાતળતા તેમાં બાફેલા મગ ઉમેરી દેવાના છે. સાથે જ 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી બધું ચલાવીને મિક્સ કરવાનું છે, કારણ કે મીઠું અને હળદર તો આપણે પહેલાં જ ઉમેરેલા છે. અહીં તમે જોયું ને કે બહુ જ ઓછા મસાલા છતાં સિંગદાણા અને તલના સ્વાદ અને ક્રન્ચીનેસના કારણે મગ છે ને તે રેગ્યુલર બનતા મગથી અલગ સ્વાદના અને વધુ સ્વાદિષ્ટ બનશે. હવે માત્ર અડધા લીંબુનો રસ ઉપરથી ઉમેરશું અને સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી બધું મિક્સ કરી લઈએ. એકદમ નવા સ્વાદના મગ બની ગયા છે. તો હવે પેનને નીચે ઉતારીએ. બસ 2 વાનગી તો બની અને તૈયાર થઈ ગઈ, પણ વજન ઉતારવામાં મદદરૂપ સાથે અનેક ગુણોયુક્ત જવની રોટલી હવે આપણે બનાવીએ. તેના માટે મેં 1 કપ જવનો લોટ લીધો છે. માર્કેટમાં ઘંટીવાળાને ત્યાં જવનો લોટ સરળતાથી મળી જાય છે, જેમાં ખૂબ જ માત્રામાં ફાઇબર હોય છે. એટલે આ જવમાં અંદર થોડા છોડા હોય ને તેવું લાગે, પરંતુ જવના બધા ગુણો મેળવવા માટે આપણે આ જવના લોટને ચાળશું નહીં, પરંતુ ડાયરેક્ટ જ ઉપયોગમાં લઈશું. અને જો જવની રોટલી તમે પહેલી જ વાર બનાવતા હોય ને તો તેના માટે સાથે 1/4 કપ જેટલો ઘઉંનો લોટ પણ ઉમેરવાનો. હવે તેમાં અડધી ટીસ્પૂન તેલ અને 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી બધું જ મિક્સ કરવાનું છે. અને ત્યાર પછી 1 કપ પાણી લઈ અને જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો. ચમત્કારિક ગુણો ધરાવતા જવ વજન ઉતારવા માટે બેસ્ટ છે જ, સાથે તે લોહી શુદ્ધ અને પાતળું કરવામાં મદદરૂપ છે. આંતરડાના ચાંદા માટે, પથરી જેવા રોગ માટે, ડાયાબિટીસ માટે અને રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે. જેથી અનેક ગુણોથી ભરપૂર સોફ્ટ જવનો લોટ હવે બંધાઈ ગયો છે. અને આ લોટને કૂણામાં રાખવાની બિલકુલ જરૂર નથી. છતાં પણ આ લોટ સુકાઈ ના જાય ને એટલે માત્ર 1 જ મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈએ અને એ દરમિયાન ગેસ ઓન કરી તેના પર માટીનો તવો પણ ગરમ કરવા માટે ગોઠવી દઈએ. હવે જવનો બાંધેલા લોટનું ઢાંકણ ખોલી લોટને થોડો એવો મસળી લઈશું. આ લોટમાં ઘઉંના લોટ જેવી ચીકાશ હોય છે, તો પાટલી પર લોટના રોલ વાળ્યા પછી જે સાઈઝની રોટલી બનાવી હોય ને તેવા લુવા બનાવી લેવાના છે. હવે બનાવેલા લુવામાંથી 1 લુવો બહાર રાખી બાકીના લુવા બાઉલમાં ઢાંકી અને રાખી દઈશું, જેથી તે સુકાય નહીં. ત્યાર પછી કોરા લોટના મદદથી ગોળ વાળેલા લુવાને વણી લેવાનો છે. જવનો લોટ ઘઉંના લોટ જેવી ચીકાશવાળો હોવા છતાં ઘઉંની રોટલી જેવી આ રોટલી ના બનતા તેની કિનારીઓ છે ને એ સહેજ એવી ફાટશે જ, પણ રોટલી એકદમ પતલી તો વણાશે જ. અહીં હવે રોટલી એકદમ સરસ વણાઈ ગઈ છે. તો બીજી તરફ ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવામાં રોટલી શેકાવા માટે ઉમેરી દઈએ. એક બાજુ સહેજ એવી રોટલી શેકાય છે ને ત્યારે બીજા લુવામાંથી આપણે સાથે સાથે રોટલી પણ વણી લઈશું. એક બાજુ રોટલી શેકાયા પછી ફરીથી સાઈડ ચેન્જ કરી લઈએ અને બીજી સાઈડ થોડી એવી શેકાવા દઈશું. અને ત્યાર પછી આ રોટલીને ડાયરેક્ટ ફ્લેમ પર લઈ લઈએ. જવમાં ફાઇબર વધારે હોવાથી આપણે ચાળ્યા વગરનો લોટ લીધો છે, માટે તેમાં છોડા અંદર જ હોવાથી આ રોટલી ફૂલશે નહીં. પણ હા, લોટ ચાળીને લો ને તો રોટલી દડા જેવી ફૂલશે, પણ તેમાં રહેલા ફાઇબર છે ને તે નીકળી જાય છે. અહીં બંને સાઈડ શેકાય થોડી ફૂલી અને રોટલી શેકાઈ ગઈ છે. તો હવે તેને નીચે ઉતારી લઈએ અને ત્યાર પછી વ્યવસ્થિત ઘી લગાવી લેવાનું. જુઓ, એકદમ ઘઉંની રોટલી જેવી જ કૂણી રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. અહીં બધી રોટલી બનાવ્યા પછી હવે થાળી પણ પીરસી લઈએ, જેના માટે સિંગદાણા તલની ક્રન્ચીનેસ સાથે બાફી અને વઘારેલા અલગ જ સ્વાદના વધારે સ્વાદિષ્ટ મગ પીરસશું. સાથે જ કાચી કેરીનું ડાયરેક્ટ વઘારી અને બનાવેલું ગોળના ગુણોથી ભરપૂર મહિનાઓ સુધી સાચવી શકાય તેવું બટાકિયું પીરસીએ અને સાથે જવની ફુલકા રોટલી પીરસી લઈએ. તેની સાથે છાશ અને અત્યારે જ બનાવેલું મેથિયા કેરીનું તાજું અથાણું હોય ને એટલે ઉનાળામાં ભાવે તેવી સંપૂર્ણ મિની થાળી જમીએ ને એટલે પેટ પણ ભરાઈ જાય અને સ્વાદનો પણ સંતોષ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજે આ થાળીની રેસિપી તમને કેવી લાગી? આ થાળીમાં રહેલી દરેક વાનગી તમે જરૂરથી બનાવજો. સાથે જ રેસિપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે.